श्री स्वामीनारायण भगवान की जय। स्वामीनारायण हरे स्वामी बात करी जे। हरिशंकर भाई पूछू जे, लोक में तो आपने एम कहसे जे ये तो निंदा बहु करे छे ने झूठू बोले छे, माटे अकल्याण थासे तेनू केम समझू। एटले आपने લોકો બધા કહેશે જાત જાત એ તો નિંદા બહુ કરે છે, જૂઠું બોલે છે, માટે કલ્યાણ અકલ્યાણ થશે તેનું કેમ સમજવું? ત્યારે સ્વામીએ કહ્યું છે, જૂઠું બોલે તો સામું કલ્યાણ થાય છે ને એ તો ભગવાનની જુક્તિ છે। જો રામાન સ્વામી હતા, પછી એક મોક્ષ આવ્યો તે રામાન સ્વામીએ કહ્યું કે પાંચમો વેદ હું છું, એટલે વાત તો સાચી હતી પણ એને પચ ના પડી। એટલે એવી રીતે મહારાજ કે જૂઠું બોલીને કહેશું, મહારાજ તો પૂર્ણ પુરુષોત્તમ નારાયણ હતા પણ કે હું કૃષ્ણ છું એ બધી વાત કરી, એટલે જૂઠું બોલ્યા કહેવાય ને। પણ એ જીવના સારા માટે કરે છે, જેને જેટલું પચ પડે એ પ્રમાણે આગળ વધારે અને પછી છેક પૂર્ણ પુરુષોત્તમ નારાયણ સુધી વાત લઈ જાય। પણ શરૂઆતમાં તો જૂઠું બોલવું પડે, આ બધું કરવું પડે, તો એ જૂઠું બોલ્યા ના કહેવાય। આ શબ્દ બહુ ભારે છે, જૂઠું તો જેને જૂઠું બોલીને જેનું અહિત કરવું હોય, બગાડવું હોય, એ જૂઠું બોલ્યું કહેવાય। આ જૂઠું બોલ્યા તો સાચી ઉપર ઉર્ધ્વ ગતિ પ્રમાણે એવું બોલ્યા, એ જૂઠું બોલ્યા ના કહેવાય। પણ લોકો વાત થાય છે એ રીતે વાત કરે છે, માટે ત્યારે સ્વામીએ કહ્યું છે, જૂઠું બોલે તો સામું કલ્યાણ થાય છે ને એ તો ભગવાનની યુક્તિ છે, તે પર વાત કરી છે। તે પર વાત કરી, રામાન સ્વામીએ સંન્યાસીને પૂછ્યું છે, વેદ કેટલા? તો સંન્યાસી કે ચાર। પછી રામાન સ્વામી કે બ્રહ્મજ્ઞાને પાંચમો વેદ કયો છે? તે હું છું, એમ સાચી વાત કરી। તેમાં સંન્યાસી જાતા રહ્યા અને મહારાજે યુક્તિ કરી તો બધી પૃથ્વીમાં સત્સંગ થયો। આ સાચું બોલ્યા મારા જૂઠું બોલ્યા કે પોતે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે અને નીચે સાવ નીચે આવી ગયા કે હું તો એમ પ્રાઇમ મિનિસ્ટર હોય અને તે કે હું તો પટાવાળો છું, કેટલું નીચે આવી ગયા કે પણ એ પટાવાળા બોલવામાં એ સામે વ્યક્તિનું હિત રહેલું છે એ પ્રમાણે બોલે। પછી ધીમે ધીમે આગળ આવર કરતાં કરતાં જે છે એ વાત કરી દીધી, એમ સાચી વાત કરી। તેમાં સંન્યાસી જાતા રહ્યા, મહારાજે યુક્તિ કરી તો બધી પૃથ્વીનો સત્સંગ થયો। યુક્તિ કરી એટલે આમ આ યુક્તિમાં ફેર છે, આ યુક્તિ કરી ઉર્ધ્વ ગતિ પ્રમાણે બીજી યુક્તિ કરે નાશ કરવા માટે, બીજા યુક્તિ કરે તે આપણને અધોગતિ પ્રમાણે, અને આ યુક્તિ કરી મહારાજે તો ઉર્ધ્વ ગતિ પ્રમાણવા માટે કરી। એમ
ने रामान स्वामी गया पछी व्यापकांत स्वामी वगैरह ने झुकती थी पोतानुं स्वरूप ओळखाई सत्संग रख व्यापकांत स्वामी तो आया सत्संगमां आया पण ए तो बहु मोटा था बीजी रीते तो ये कोई माने एवं नहीं तो महाराजे हमने समाधि कराई समाधि में पोतानु स्वरूप देखाड़ू अने अनंत मुक्त बधा एमनु पूजन करता था एवं देखाड़ू तारे एमने वात घेर बैसी एटले टूंक में बधा जीवनु कल्याण करूँ आगर वधारूँ मोक्ष करूँ ये जे महाराज में जीतु ये झुकती ना कहवा पण लोकमां एवुं देखाय एटले झुकती कर्युं कहेवाय पण ए तो क्या महाराज ने क्या जीव अने अनंत कोटि मुक्तो पण मरणनी तुल्य ना आवे अक्षयनी तुल्य ना आवे एवा महाराज झुकती कही तो अनंत ब्रह्मांडो कितला ब्रह्मांडो रुवाड़ामां उड़े ए बधा नाश पामे तो शू गणती पण आपे दया करीने आ पृथ्वी आ लोक में आया पृथ्वी उपर आया भरतखंड में आया अने आपणा बधा नजर में लीधा अने आगर वधार्या नहीं तो मैं शू पड़ी थी आनंद गोटी ब्राह्मण रुवाड़ा मोड़े एक कई पंजे मनुष्य रूपे आया आप भरतखंड में आया अने आपने लाभ आप झुकती करी के झुकती सारी झुकती करी के आपने पोसलाई पटाई ने अब एक बार योगी आप सूरत था अने मैं बता पार्षद नव योगेश्वर था बापा बोलाया तो पछी अमे सूरत गया तो सूरत तो स्वामी बापा पूजा करता करता बधा वातों बोलता था तो स्वामी कहूं केवा भोसलाई पटाई ने बनाई दीदा अमने कहूं तो नान भगत के ते वक्त वीक सार स्वामी नान भगत था नान भगत के स्वामी क्या भी वो बोलो छो भोसलाई पटाई में स्वामी के भोसलाई पटाई ना बने तो तब कोई आया होत भोसलाई पटाई पर स्वामी के मारे कोई स्वार्थ नहीं तब शास्त्री मानी सेवा करो भणो गणो अने सत्संग व्याप करो एटलो मारे स्वार्थ है बीजो कोई स्वार्थ नहीं मारा हाथ पग दबावा एक कोई स्वार्थ नहीं तो पछी अमे बधुं समझी गया एटले महाराज जे कंई कर्युं क्या महाराज ने क्या जीव जोवा करी तो अने झुकती कर्युं ना कहे ए तो दया करी कहे केटली दया करी कहे के जीव ने आगर लीधा स्वामीनारायण ने स्वामी वात करी जे गाम ने गढ़ होय तेमां आपणे पंचवर्तन रूपी गढ़ छे शहर होय राज होय ते राज ने फरते गढ़ होय घर से रक्षा करे गाम ने शहर ने रक्षा करे गाम ने घर होय तेमा आपणे पंच परत्वान रूपी घर छे ने तेमा थाणा ने ठिकाणे नियम छे थाणे ठिकाणे घर होय बधु चारे बाजू पण एक खूणामां थाणुं होय के त्यां જે વ્યક્તિ બેસીને ચારે બાજુ નજર નાખે અને એ રીતે રક્ષા કરે તો ગઢ તો મહારાજે કહ્યું કે આ ગામને ગઢ હોય તેમ આપણે પંચવર્તન રૂપી ગઢ છે પંચવર્તન રૂપી ગઢ છે અને તેમાં
थाना ने ठेकाने नियम छे आपे એટલે નિયમ જે આપણે નિષ્કામ ધર્મ પાળવું એ આપણે નિયમ છે અરે આપણે ધર્મ છે નિષ્કામ ધર્મ પાળવું આપણો ધર્મ છે પણ કેવી રીતે પાળવું એ નિયમે કરીને મને કે આંખ સંયમ રાખવું તપ કરવું વગેરે અને બહાર દૃષ્ટિ ન ફાટી દૃષ્ટિ ના રાખે એ બધા એ નિયમ છે તો આ વર્તમાન આપણે જે વર્તમાન જે આપણે પાળવાનું હોય પણ નિયમ હોય તો વર્તમાન પડે નહીં તો ના પડે નિયમ એક જો નારદ શંકરજી કેટલા મોટા બધા મોટા હતા પણ જો એ નિયમ ન હતું એટલે સ્ત્રી રૂપ જોવાઈ ગયું તો કેટલું વિઘ્ન આવ્યું તો એ નિયમ છે એ રક્ષા કરે આપણે એ ચોકી થાણું કહેવાય ગામને ગઢ હોય તેમાં આપણે પંચમતા રૂપી ગઢ છે ને તેમાં થાણાને ટેકાને નિયમ છે અને જેમ થાણું ગઢને સાચે તેમ નિયમ વર્તમાનને સાચે ઘર છે ગામને ફરતો પણ એક ખૂણામાં ચોકી હોય ચોકીને મહારાજે કહ્યું કે નિયમ છે અને ફરતે ઘર છે એ વર્તમાન છે એટલે વર્તમાનને સાચવું હોય તો નિયમ પાળવા જોઈએ એમ મહારાજને એવું કહેવું કે જો આપણે માનસીમાં આપણે કહીએ કે આ અને જ્ઞાન લડાઈએ આપણે સાંખ્યને યોગને પણ નિયમ ના પાડે તો લેવાઈ જાય નિયમ મુદ્દો છે એટલે જ્ઞાન છે બરાબર છે પણ નિયમ હોય તો બધું કામમાં આવે તો આપણે નિયમ ના જવું ના ખાવું આડી અવડી નજર ના રાખવી એ બધા નિયમ છે એ પડે તો વર્તમાન પડાય ને જેમ થાણું ગણને સાચે તેમ નિયમ વર્તમાનને સાચે છે માટે જેટલા નિયમ મોરા પડે એટલા ફાંકા પડ્યા જાણવા જેટલા નિયમ નિયમ મોરા પડે એટલે ફાંકા પડ્યા જાણવા એટલે આપણે તો ફાંકાની મોટા મોટા જે કે આખું ટ્રેક્ટરને પેલું આખું ઘૂસી જાય એટલા ફાંકા મોટા ફાંકા તો જે આ નિયમ સાચવા મારે નિયમ આપ્યા છે અને નિયમને નિશ્ચય એ બે પાકા હોય તો કોઈ તમને રોકી ના શકે અક્ષરધામમાં જતા સુધી કોઈ નહીં પણ અને મુક્ત મારા નિયમ કહે નિયમ ઉપર બહુ ભાર મૂકે છે કે નિયમથી બધું ઘર હોય તો બધું વેરાઈ જાય જેમ થાણું હોય થાણું ના હોય તો ઘર તૂટી જાય એમ એવી રીતે વર્તમાનનો ઠેકાણો ના રહે પણ નિયમ છે બહુ મોટી વાત છે સ્વામિનારાયણ સ્વામી વાત કરી દે દીવ ભાવ અને મનુષ્ય ભાવ એક થઈ જાય ત્યાં ભગવાન ભજવાનું સુખ આવે એ જ કરવાનું છે જો મહારાજ પૃથ્વી પર આવ્યા એ મનુષ્ય રીતે કરવાનું છે એમની ફરજ છે મનુષ્ય રીતે કરે અને આપણે દીવ ભાવ રાખવું એ મનુષ્ય રીતમાં એ આપણી ફરજ છે તો જે આવી હોય તો કામ થાય એટલે ભગવાન આપણે દીવ ભાવ દેખાડે દીવ ભાવ દેખાડતા હોય તો આપણે કામ ના થાય બધી કસરો અંદર રહી જાય બહાર ના આવે પણ મારા
पृथ्वी पर अवतार जे बदा अवतारों पर एवं करूँ पर मार तो सर्वोपरि भगवान ते हमने जी कर्या एवं बदा ने कसणी करी पर नियम नियमनी कसणी कि तमे नियम पारो छो गमे एटलू होय गमे एटलू आपे पण એમાં નિયમ રહે છે અને આપણા સત્સંગમાં નાના નાના બાળકો પણ નિયમમાં રહે છે નિયમ પાળે છે સ્વામિનારાયણ સ્વામી વાત કરી છે સમાધિમાં સ્વરૂપ દેખાય છે તે કાર્ય છે આ જ રૂપ છે જે યોગી આપા એકવાર મુંબઈ દાદર મંદિરમાં હતા અને કોઈ પૂછ્યું કે બાપા શાસ્ત્રીમાં સમાધિ કરાવતા એમ તમે સમાધિ કરાવો ને તો સ્વામી કહે સમજો તો સમાધિ જ છે એટલે જેને જોવાનું છે એ આ જ છે તો ઓલા ભૂત પડે ને આંખો ખેંચાય ને પછી દેખાય પણ સમજવાનું આ જે દેખાય સમાધિ એ જ આ છે એ વાત કરી તારે એ મર્મની વાત છે બધી આપે જે ગુણાધ્યાન સ્વામી વાત કરે કે મહારાજની વાત કરે મહારાજ પણ પ્રગટ ગુણાધ્યાન સ્વામી જ મહારાજ છે એ સમજે નહીં અને ઉપર જોયા કરે એની જ્ઞાનમાં અજ્ઞાન જ્ઞાનમાં અજ્ઞાન બધું મોટી મોટી વાત કરે ભારે પણ જે સમજવાનું છે એ ના સમજે સદાનંદ સ્વામી મહારાજની જય